Shalom. Vidyamitro. Good afternoon, friends. Aaj aapne tamari samaks company secretary any other naviya tukno aapna priya tukno anche je from matna puchwana aave che ke company ni andar secretary na udano ant kai rite aave koi pan company ma સેક્રેટરી નો હોદાનો અંત ક્યારે? તો 1956 આપણે 1956 માં સૌ પ્રથમ કંપની નામ આવ્યું. આ કંપની નાની અંદર 2013 માં નવો કંપની નામ આવ્યો. તો 1956 ના કંપની નાણાની જોગવાઈ મુજબ અને 2013 માં નવી કંપની નાણાની જોગવાઈ અનુસાર કોઈ પણ કંપનીની અંદર સેક્રેટરીના હોદાનો અંત આવે એવી પરિસ્થિતિ અથવા સંજોગો એને અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવ્યા. તો મિત્રો, સેક્રેટરીના હોદાનો અંત આવે એને આપણે કુલ તમારા 7 ભાગમાં વહેંચવામાં આવ્યું છે. 7 મુદ્દા છે. એમાં પહેલો પોઈન્ટ કે જ્યારે કોઈ પણ કંપનીની અંદર સેક્રેટરી તરીકે જે વ્યક્તિ કામ કરે છે એ વ્યક્તિનું મૃત્યુ થાય, જીવનનું સનાતન સત્ય આપ્યું છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આપણે બધા લોકો જેનો આપણે ભગવાને આપણા બધા માણસનું સર્જન કર્યું તો આપણો અંત નક્કી જ છે. તો મિત્રો, જે વ્યક્તિ સેક્રેટરી તરીકે હોય એનું અવસાન થાય અથવા મૃત્યુ થાય તો એની સાથેના આપણા સંબંધોનો અંત આવી જાય છે, સંબંધો પૂરા થઈ જાય છે. પહેલી આપણો પોઈન્ટ નંબર 2, જ્યારે કોઈ વ્યક્તિ કરાર કરવા માટે અસમર્થ હોય. મિત્રો યાદ રાખજો, કરાર કરવા માટે અસમર્થ હોય એટલે સમય રીતે કરાર કરવા માટે આપણા ભારતીય નેગોશિએબલ એક્ટ એની અંદર કાયદાની જોગવાઈ રાખવામાં આવી છે કે કરાર કઈ વ્યક્તિ કરી શકે, કરાર કરવા માટે વ્યક્તિમાં શું લાયકાત હોવી જોઈએ. તો એ લોકોએ લાયકાત બતાવી છે કે કરાર કરવા માટે વ્યક્તિ હોય એ વ્યક્તિ સગીર ન હોવો જોઈએ, 18 વર્ષ કરતા નીચેની કોઈ વ્યક્તિ કરાર કરી શકે નહીં. સગીર વયની વ્યક્તિ કરાર કરે તો એ કરાર ગેરકાયદેસર ગણાય. પછી વ્યક્તિ અસ્થિર મગજનો ન હોય, વ્યક્તિની મગજની સ્થિરતા બાલન્સ બરાબર સંતુલન હોવું જોઈએ. માનસિક રીતે અસ્વસ્થ હોય એ વ્યક્તિ કરાર કરી શકે નહીં. અને છેલ્લું નાદાર, કાયદા દ્વારા એ નાદાર વ્યક્તિ હોવો જોઈએ નહીં. તો કરાર કરવા માટે મુખ્યત્વે 3 પ્રકારની વ્યક્તિ છે એ અસમર્થ છે. કરાર કરવા માટે આવી કોઈ વ્યક્તિ અસમર્થ બને, સગીર વયનો હોય અથવા અસ્થિર મગજનો બને અથવા નાદાર જાહેર થાય, આવા વ્યક્તિને આપણે કંપનીમાં ચાલુ રાખી શકાય નહીં. પોઈન્ટ નંબર 3, કંપની પોતે પોતાના ક્ષેત્ર રહી હોય એને નોટિસ આપે, નોટિસ આપે અને એને એના કાર્યમાંથી છૂટા કરે. તો તમે તમારા કંપનીના સેક્રેટરીને નોટિસ આપીને એના કાર્યમાંથી છૂટા કરી શકો. તો મિત્રો, એના માટે યાદ રાખજો, કંપનીના સેક્રેટરીને કાઢવા માટે અત્યારે આપણે કંપનીને એના કર્મચારીના હિતના રક્ષણ માટે એમ્પ્લોયમેન્ટ એક્ટ એના હેઠળ કાયદામાં જોગવાઈ કરી છે કે તમે એમનો કર્મચારીને એમ ન કરી શકો તો એ કાયદી તમે ના આવતા. એના માટે કર્મચારીઓના રક્ષણ માટે
સરકારે કાયદો બનાવ્યો છે કે કંપનીએ પોતાના કોઈ પણ કર્મચારી હોય, પછી ઉચ્ચ લેવલમાં હોય કે નિમ્ન લેવલમાં હોય, સામાન્ય પટાવાળા હોય કે અધિકારી હોય, તમારે એને છૂટા કરવા હોય તો એક મહિનાની નોટિસ આપવી પડે કે ભાઈ તમને કંપનીમાંથી એક મહિના પછી છૂટા કરવામાં આવશે. ઓકે, નોટિસ આપો અને છૂટા કરો ત્યારે એને ઓછામાં ઓછો 2 મહિનાનો પગાર આપવો પડે. ઓછામાં ઓછો 2 મહિનાનો પગાર એને આપવો પડે. શું કામ 2 મહિનાનો પગાર? કે કદાચ એને નવું કામ ગોતવામાં વધારે સમય રહ્યો તો 2 મહિનાનો તેને તકલીફ ના પડે, મુશ્કેલી ના પડે, એને 2 મહિનાનો પગાર અને 1 મહિના પહેલા નોટિસ. તો આ નોટિસ આપીને પોતે છૂટા કરી શકે છે. પછી માની લો કે કંપનીનો સેક્રેટરી છે, તે પોતે અન્ય કોઈ જગ્યાએ એના સારું કામ મળે, બીજા લાભો મળે, પોતાનું એકમ શરૂ કરે, પોતે સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી દે, કંપનીમાંથી પોતાની ઈચ્છાથી રાજીનામું આપે. આજે જીવનમાં દરેક માણસ છે મિત્રો, પ્રયત્નો કરે કે જીવનમાં આગળ વધે, પ્રગતિ કરે. નહીં, પ્રગતિ કરવા માટે પોતે સેક્રેટરી પોતાના પદમાંથી રાજીનામું આપી દે, કંપનીમાંથી પોતાની ઈચ્છાથી છૂટો થાય તો પણ એનો અંત આવી જાય. નેક્સ્ટ પોઈન્ટ, કંપનીનો સેક્રેટરી હોય એ કંપની સાથે કોઈ છેતરપિંડી કરે, વિશ્વાસઘાત કરે, કંપની સાથે કોઈ દગો કરે, યાદ રાખજો આ વ્યક્તિ એક એવી મહત્વની વ્યક્તિ છે કે જે વ્યક્તિ કંપનીના બધા રહસ્ય જાણે છે. કંપનીની સફળતા શું કામ મળી, સફળતાનું રહસ્ય હો એને ખબર હોય. હવે જો આ રહસ્ય બધા જાણી અને એનો વણું કરે, કંપનીના હરીફો હોય એની સમજ કંપનીના રહસ્ય ખોલે, કંપની સાથે દગો કરે, વિશ્વાસઘાત કરે, તો આવા વ્યક્તિને આપણે કંપનીમાં ભવિષ્યમાં ચાલુ રાખી શકાય નહીં. તો એના હોદાનો અંત આવે છે કે છેતરપિંડી કરે અથવા તો મિત્રો વિશ્વાસઘાત કરે. તમારે ક્યારે કોઈ પણ સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત ના કરવો જોઈએ. તમે જેનું ખાઓ છો એનો અન્ન ક્યારે તમારે એને એઠું ના કરવું જોઈએ. તમે એની સામે પૂરેપૂરી નિષ્ઠા પ્રમાણિકતા રાખો. જો કોઈ વ્યક્તિ કંપની અને દગો કરે, છેતરપિંડી કરે, તો એને કંપનીમાં કાઢી નાખવામાં આવે છે. પછીનો પોઈન્ટ કહે છે કે એના કાર્યમાં બેદરકારીતા છે. જે વ્યક્તિ સેક્રેટરી કામ કરે એને એનું કાર્ય પૂરેપૂરી એકાગ્રતા, પૂરેપૂરી નિષ્ઠા, પૂરેપૂરી મનથી કરવું જોઈએ. તમારા કાર્યનો જરા પણ ભૂલ હશે તો એનો ભોગ કંપનીને બનવું પડશે. તમારી એક નાની ભૂલ કંપનીને ભવિષ્યમાં નુકસાનીમાં મૂકી શકે. તમે કાર્ય કરો, પૂરેપૂરું કાળજી રાખો, કામ કરવા ચોકસાઈ રાખો, ચીવટ રાખો, ભવિષ્યનો વિચાર કરો, એમ ન માંદડું કે એની જેમ કામ નહીં કરવાનો. તમે તમારા કાર્યમાં એક્ટિવ હોવા જોઈએ, સતત જાગૃત હોવા જોઈએ. તો તમારા કાર્યમાં જો કોઈ સેક્રેટરી બેદરકારી દાખવે તો એનો ભોગ કંપની બને છે. કંપનીમાં આવા વ્યક્તિને ભવિષ્યમાં ચાલુ રાખી શકાય નહીં. છેલ્લો પણ કહે છે કે ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર ન મળે. તમને ખબર છે, ખાસ કરી જાહેર કંપની હોય, તમને મેં કંપનીની સ્થાપના વેલીનો પાઠ સમજાવ્યો ત્યારે મેં કીધેલું કે ખાનગી કંપનીના સ્થાપના વિધિના 2 તબક્કા અનુસરવા પડે. નોંધણી પૂર્વનો તબક્કો, નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું. પણ જાહેર કંપની હોય એને સ્થાપના વિધિના 3 તબક્કા અનુસરવા પડે. કોના કરતા 1 તબક્કો વધુ
એને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મેળવવું પડે. હવે માની લો કે કોઈ જાહેર કંપની હોય, એને નોંધણીનું પ્રમાણપત્ર મળી ગયું, એટલે તરત જ એને પેલા પ્રમાણપત્ર મળે, નોંધણી પૂર્વનો તબક્કો, એમાં જ એને કંપનીનો સેક્રેટરીની નિમણૂક કરી દીધી. હવે એવી અપેક્ષા એ કે કંપની શરૂ થશે, કંપનીને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળશે. ભવિષ્યમાં શું થવાનું છે એ ખબર નથી. હવે જયારે એ બધા દસ્તાવેજો તૈયાર કરે, ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મેળવવાના, આ દસ્તાવેજોમાં કોઈ ખામી હોય, અધૂરા હોય, તો તરત કંપનીનો રજિસ્ટ્રાર હોય એના અધૂરા દસ્તાવેજો, ખામીવાળા દસ્તાવેજો એને મંજૂર ના કરે, એને રદ કરી નાખે. એને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળે નહીં. અને જો તમને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર ન મળે તો જાહેર કંપનીનો અકાળે અવસાન થઈ જાય, જાહેર કંપની ત્યાંથી આગળ પણ વધી શકે નહીં, આગળ વધી શકતી. આ રીતે મિત્રો ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર ન મળે અને આપમેળે સેક્રેટરીના હોદ્દાનો અંત થઈ જાય. તો આ રીતે આપણા 7 મુદ્દાઓ છે કે જે સેક્રેટરીના હોદ્દાનો અંત લઈ આવે છે. આ 7 માંથી એવું જરૂરી નથી કે હાથે હાથ બનવાયું, 7 માંથી કોઈ એક કે બે પોઈન્ટ પણ કોઈ તમારા સેક્રેટરીનો અંત થઈ જાય. બરાબર ધ્યાન રાખો, તમારે પરીક્ષામાં 3 માર્કની પુનઃ પૂછાય તો બધા મુદ્દા લખવા જોઈએ, દરેક મુદ્દા લખવા ફરજિયાત છે. પણ એનો મતલબ એવું નથી કે સેક્રેટરીનો અંત થઈ જવા માટે 7-7 પરિસ્થિતિ હોવી જોઈએ. 7 માંથી કોઈ પણ એક પરિસ્થિતિ હોય તો સેક્રેટરીના હોદ્દાનો અંત આવી જાય. વિદ્યાર્થી મિત્રો 7 પોઈન્ટ બરાબર ધ્યાન આપજો. સેક્રેટરીનો મૃત્યુ થાય, ફરાર કરવા માટે અસમર્થ બને, કંપનીને નોટિસ આપીને છૂટો કરી દે, પોતે રાજીનામું આપી દે, કંપની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત કરે, કાર્યમાં બેદરકારી દાખવે, અને છેલ્લે એને ધંધો શરૂ કરવાનો પ્રમાણપત્ર ના મળે. તો આ રીતે કંપનીમાં સેક્રેટરીનો હોદ્દાનો અંત આવે છે અને આપણી પૂર્ણ છે. વિદ્યાર્થી મિત્રો બરાબર ધ્યાન રાખીને આ 2 ટૂંકણને તમે સમજાવી છે આગલા વિડીયોમાં. બરાબર ધ્યાન રાખજો, સેક્રેટરીની જોગવાઈઓ અને સેક્રેટરીના હોદ્દાનો અંત ક્યારે આવે, બંને નોંધો અતિ મહત્વની નોંધ. બરાબર ધ્યાન રાખે ભણવાનો અને સમજાયું એ મુજબ હેડફોનનો યુઝ કરવાનો, વિડીયો જોતી રહેજો. ઓકે, થેન્ક યુ વેરી મચ.